હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું વાટી દાળના ખમણ. શું તમારા વાટી દાળના ખમણ માટે આથો બરાબર નથી આવતો, કે પછી આથામાં વાસ આવી જાય છે, ખમણમાં જાળી નથી પડતી, કે પછી ખમણ ઠંડા થયા પછી ડ્રાય થઈ જાય છે, ખમણનો વઘાર ફરસાણની દુકાનવાળા જેવો નથી થતો, અને શું તમારે ખમણ સાથે ખવાતી સ્પેશિયલ ચટણી બરાબર નથી બનતી? તો આ બધા જ સવાલના જવાબ તમને આ વિડીયોમાં મળી જશે. તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. તો ચાલો બનાવીએ ફરસાણની દુકાન જેવા જ વાટી દાળના ખમણ. વાટી દાળના પરફેક્ટ ખમણ બનાવવા માટે અહીંયા મેં 1.5 કપ ચણાની દાળ લીધી છે. વાટી દાળના ખમણ એકલા ચણાની દાળથી જ તૈયાર થાય છે. એમાં નહીં તો તુવેરની દાળ, અડદની દાળ કે મગની દાળ, કોઈ પણ દાળ મિક્સ કરવાની નથી રહેતી. એટલે 1.5 કપ ચણાની દાળ મેં અહીંયા પલાળીને રાખેલી છે. તો તમે જુઓ કે ચણાની દાળ એકદમ મસ્ત પલળી ગઈ છે. ચણાની દાળ પલાળવા ટાઈમે ચણાની દાળને 3 થી 4 પાણીથી એકદમ સરસ ધોઈ અને ચોખ્ખી કરી લેવાની. ઘણી વખત વાટી દાળના ખમણમાં વાસ આવતી હોય છે, તો એનું કારણ છે કે તમે દાળ બરોબર ધોયેલી ના હોય તો જ તમારા ખમણમાં વાસ આવે. તો આ દાળને આપણે પીસવાની છે. મિક્સર જાર લીધેલું છે, પાણી નિતારી અને દાળ આપણે મિક્સર જારમાં લઈ લેશું. આજે ફ્રેન્ડ્સ વાટી દાળના ખમણ બનાવવા માટેની બધી જ નાની નાની ટિપ્સ હું તમારી સાથે શેર કરીશ. જો તમે પહેલી જ વખત વાટી દાળના ખમણ બનાવતા હશો ને તો પણ તમારા ખમણ એકદમ પરફેક્ટ તૈયાર થશે. આ દાળ પીસવામાં આપણે દહીં કે છાશનો ઉપયોગ નથી કરવાનો. જે પલાળેલા દાળનું પાણી છે ને એ પાણીમાંથી 2 ચમચા જેટલું પાણી આપણે દાળ સાથે ઉમેરી દઈશું અને પીસી લેશું. આ દાળ આપણે 2 બેચમાં પીસવાની છે. અહીંયા આપણે દાળ પીસી લીધી છે. વધારે 1 ચમચા જેટલા પાણીની જરૂર પડેલી તો મેં પાણી ઉમેરેલું. અને અહીંયા તમે જુઓ કે આ રીતના આપણે દાળ પીસવાની છે. એક પણ દાણો મોટો ના રહેવો જોઈએ. સહેજ દરદરી રહેશે એટલે તમારા ખમણ એકદમ સરસ જાળીદાર તૈયાર થશે. પીસેલી દાળ એક ઊંડા વાસણમાં કાઢી લઈશું. બાકી રહેલી દાળ પણ આપણે પીસી લેશું. અહીંયા બંને બેચની દાળ પીસી લીધી છે. પીસેલી દાળ આપણે આ રીતે ઊંડા વાસણમાં લેવાની, જેથી આથો આવે ને તો બહાર ના જાય. હવે અત્યારે જ બેટર સાથે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું, અડધી ચમચી હળદર, અને બજારમાં મળતા ખમણમાં લીંબુના ફૂલનો જ ઉપયોગ કરવામાં આવે છે. તો અત્યારે આપણે એ જ ટેસ્ટના ખમણ બનાવવાના છે, તો 5 ચમચી જેટલા જ હું લીંબુના ફૂલ ઉમેરું છું. આનાથી ઢોકળા વધારે ખાટા નહીં થાય, પણ ટેસ્ટ એકદમ મસ્ત આવશે. તો હળદર, મીઠું અને લીંબુના ફૂલ આપણે બેટર સાથે સરસ મિક્સ કરી લેશું. અત્યારે તમે બેટરની કન્સિસ્ટન્સી જોઈ શકો છો કે આપણે આટલું થીક બેટર રાખેલું છે. હવે બેટરને સરસ કવર કરી અને 5 થી 6 કલાક કે ઓવરનાઇટ આથો આવવા મૂકી દઈશું. પછી આગળની પ્રોસેસ કરશું. ખીરું ચેક કરીએ. અહીંયા જુઓ કે ઓવરનાઇટ મેં ખીરું રાખેલું, આથો એકદમ મસ્ત આવી ગયો છે. તમે જાડી જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ મસ્ત જાળી આવેલી છે. તો એક વખત ખીરું સરસ મિક્સ કરી લેશું. અને મિક્સ કરતાં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે એકદમ ફ્લફી. આટલું મસ્ત ખીરું તૈયાર થયેલું હશે ને તો તમારા ખમણ એકદમ પરફેક્ટ જ બનશે. આ ખમણ બજાર જેવા ટેસ્ટી બનાવવા માટે 2 ચમચી જેટલી લીલા મરચાંની પેસ્ટ ઉમેરશું. આ ખમણમાં લીલા મરચાંની પેસ્ટનું પ્રમાણ થોડું વધારે ઉમેરવામાં આવે છે. 2 ચમચી આદુની પેસ્ટ, અડધી ચમચી જેટલી હિંગ. ખમણ ઠંડા થયા પછી પણ ડ્રાય ના થાય એ માટે 2 ચમચી જેટલું તેલ ઉમેરશું. મીઠું અને હળદર આપણે જ્યારે આથો નાખેલો ત્યારે ઉમેરેલા. બધું જ સરસ મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આથો લેવાનો હતો ને એટલે આપણે બેટરને થોડું થીક રાખેલું. આટલું થીક બેટર સાથે જો તમે ખમણ બનાવશો ને તો તમારા ખમણ ક્યારેય સોફ્ટ નહીં થાય. એટલે આ બેટરને આપણે થોડું પાતળું કરવાનું છે. તો 3 થી 4 ચમચા જેટલું બેટર આપણે બીજા બાઉલમાં લઈ લેશું. હવે બેટર સાથે થોડું હુંફાળું ગરમ પાણી ઉમેરશું. થોડું ગરમ પાણી ઉમેરશો ને એટલે તમારો આથો પરફેક્ટ જ રહેશે. ઠંડુ પાણી ઉમેરશો ને તો આથો થોડો ઠંડો થઈ જશે, પરિણામે તમારા ખમણ પણ હાર્ડ થશે. તો અહીં આપણે 3 થી 4 ચમચી જેટલું પાણી ઉમેરેલું છે. અને બેટરની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આ રીતે રિબિનની જેમ પડે એવી કન્સિસ્ટન્સી થઈ ગઈ છે.
હવે આ ખમણ સોફ્ટ અને ફ્લપી થાય એ માટે આપણે 1/4 ટીસ્પૂન જેટલા કુકિંગ સોડા ઉમેરશું. આમાં ઈનો ઉમેરવામાં નથી આવતો. કુકિંગ સોડા ઉમેરીને જ આ વાટી દાળના ખમણ તૈયાર થાય છે. એની સાથે અડધા લીંબુનો રસ ઉમેરશું જેથી કુકિંગ સોડા ઝડપથી એક્ટિવેટ થાય. સોડા બેટર સાથે સરસ મિક્સ કરી લેશું. તો મિક્સ કરતાં જ તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે બેટર એકદમ ફ્લપી થવા માંડ્યું છે. મીન્સ કે કુકિંગ સોડા બેટર સાથે સરસ મિક્સ થઈ ગયા છે. આ બધી પ્રોસેસ કરો ને ત્યાં સુધીમાં ઢોકળા તમારે જેમાં સ્ટીમ કરવા છે ને એમાં પાણી ગરમ કરવા મૂકી દેવાનું. આ ખમણ આપણે કડાઈમાં સ્ટીમ કરવાના છે તો એક થાળી તેલથી ગ્રીસ કરી લેશું. અને બસ તરત જ તૈયાર કરેલું બેટર થાળીમાં લઈ લેશું. આ થાળીને આપણે ટેપ નથી કરવાની, ખાલી આમ જ હલાવશો ને એટલે બેટર થાળીમાં સરસ પથરાઈ જશે. જો થાળીને તમે ટેપ કરશો કે થાળીને આ રીતે પછાડશો ને તો જે એર બબલ્સ છે ને એ બેસી જશે, પરિણામે તમારા ખમણ બિલકુલ ફૂલશે નહીં. હવે આ ખમણ ઉપર આપણે કોઈ લાલ મરચું કે કોઈ વસ્તુ છાંટવાની નથી, આમ જ ખમણને સ્ટીમ કરી લેવાના છે. તો અહીંયા કડાઈમાં પાણી ગરમ થઈ ગયું છે. એક સ્ટેન્ડ રાખશું અને તરત જ તૈયાર કરેલી થાળી સ્ટીમ કરવા મૂકી દઈશું. ઢાંકણ ઢાંકી દઈશું અને થાળીને 15થી 20 મિનિટ સ્ટીમ કરી લેશું. ગેસની ફ્લેમ ફાસ્ટ રાખશું. ખમણ સ્ટીમ કરવા મૂક્યાને 15થી 17 મિનિટ જેવું થઈ ગયું છે અને ઢાંકણ ખોલતા તમને અંદાજ આવી જ જતો હશે કે આપણા ખમણ સરસ સ્ટીમ થઈ ગયા છે. એક વખત ચેક કરી લઈએ. અહીંયા જુઓ કે ચપ્પુ અંદર નાખતા એકદમ ક્લીન બહાર આવે છે. મીન્સ કે આ ખમણ એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગયા છે. તો તૈયાર થયેલી થાળી બહાર કાઢી લેશું અને કડાઈમાં વધારાનું 1 ગ્લાસ પાણી ઉમેરી અને બીજી થાળી સ્ટીમ કરવા મૂકી દેશું. દોઢ કપ ચણાની દાળમાંથી તમે 3 થાળી જેટલા ખમણ તૈયાર કરી શકશો. હવે સ્ટીમ થયેલી આપણે ખમણની થાળી છે ને એ સરસ ઠંડી થવા દેશું, પછી કટ કરશું. ગરમ ગરમ જ જો તમે કટ લગાવશો ને તો ખમણ એક સરખા છૂટા નહીં પડે. થોડી વાર પછી જોઈએ તો અહીંયા ખમણ એકદમ સરસ ઠંડા થઈ ગયા છે. હવે ખમણ કટ કરી લઈએ. ખમણ પરફેક્ટ થયાની નિશાની છે. તમે ચપ્પુ ફેરવો ને તો માખણની જેમ ખમણમાંથી ચપ્પુ પસાર થઈ રહ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો. ફ્રેન્ડ્સ, ખમણ તમે જોઈ શકો છો કેટલા મસ્ત પોચા એકદમ જાળીદાર ખમણ તૈયાર થયા છે. અને જાળી તો જુઓ. આ રીતે જો ખમણ બનાવી લીધા ને તો ફ્રેન્ડ્સ બજારમાંથી તમે ક્યારેય નહીં લઈ આવો, એટલા મસ્ત આ ખમણ તૈયાર થાય છે. કટ કરેલા ખમણ છે ને એક બાઉલમાં લઈ લેશું. ખમણ સાથે ખાવા માટે સ્પેશિયલ ચટણી બનાવશું. તો મિક્સર જારમાં 2 લીલા મરચાંના ટુકડા ઉમેરશું, સાથે થોડું આદું, 15થી 20 મીઠા લીમડાના પાન અને દાંડલી સહિત 50 ગ્રામ જેટલી કોથમરી ઉમેરશું. સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી ખાંડ, અડધા લીંબુનો રસ. ચટણીને સરસ થિકનેસ આપવા માટે 2 પીસ ખમણ ઉમેરી દેશું. ચટણી એકદમ સ્મૂથ પીસાઈ જાય એ માટે આપણે 2 થી 3 ચમચી જેટલું પાણી ઉમેરી અને ચટણી પીસી લેશું. અહીંયા ફ્રેન્ડ્સ તમે જુઓ ચટણીનો કેટલો મસ્ત કલર આવેલો છે. તો સ્વાદિષ્ટ ચટણી તૈયાર થઈ ગઈ. હવે ખમણનો વઘાર કરી લઈએ. ખમણનો વઘાર કરવા ગેસ પર કડાઈમાં તેલ ઉમેરશું. તેલ ગરમ થતાં 1 ચમચી રાઈ ઉમેરશું. રાઈ સરસ કકડે એટલે હિંગ ઉમેરશું, સાથે 2 લીલા મરચાંના ટુકડા અને 8 થી 10 મીઠા લીમડાના પાન ઉમેરી દેશું. બધું સરસ કકડી જાય ને એટલે 1 ચમચી જેટલા તલ ઉમેરશું. તલ આ રીતે છેલ્લે જ ઉમેરવાના જેથી ફૂટી અને બહાર ના ઉડે. તલ પણ તેલમાં સરસ કકડી ગયા છે. લીંબુનો રસ ઉમેરશું અને સાથે 2 ચમચી જેટલી ખાંડ પણ ઉમેરી દેશું.
ખાંડ અને લીંબુનો રસ વઘારમાં સરસ મિક્સ કરી લઈશું. બે ચમચી જેટલું પાણી ઉમેરશું. થોડું પાણી ઉમેરશું ને એટલે ખાંડ ઝડપથી ઓગળી જશે. તો ખમણ માટેનો સ્પેશિયલ વઘાર તૈયાર થઈ ગયો છે. ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને તૈયાર કરેલો વઘાર ખમણ ઉપર રેડી દેશું. સાથે જ ફ્રેશ સમારેલી કોથમરી પણ ઉમેરી દેશું. આ રીતે ઉછાળી અને વઘાર ખમણ સાથે હવે સર્વ કરી લઈએ. સાઈડમાં ચટણી સર્વ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય એવા આપણા વાટીદાળના ખમણ તૈયાર થઈ ગયા છે. અહીંયા લુક તમે જોઈ શકો છો. એકદમ સોફ્ટ અને સ્પોન્જી. હું આટલું પ્રેસ કરું ને તે છતાંય ઉપર ઉઠીને આવે છે, તમે જોઈ શકો છો. અને ફ્રેન્ડ્સ, મોઢામાં નાખતા જ સડસડાટ ગળે ઉતરી જાય ને એટલા મસ્ત આ ખમણ તૈયાર થયેલા છે. અને એની સાથે જો આવી ચટપટી સ્પેશિયલ ચટણી મળી જાય ને તો પછી મોજ પડી જાય. તો ફ્રેન્ડ્સ, આજના વાટીદાળના ખમણની રેસીપી પસંદ આવી હોય ને તો વિડીયોને એક લાઇક ચોક્કસ આપજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપને શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હા, આવા જ અવનવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે બધી જ નાની નાની ટિપ્સ સાથે તૈયાર થયેલા વાટીદાળના ખમણની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.